विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। एक्टिव एजुकेशन स्कूलमां आप સૌનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 1 માં ગણિત વિષય ભણીશું, તેમાં આપણે સ્વાધ્યાય પોથીમાં પાઠ 5 પૂરીએ છીએ। તેમાં આપણે પેજ નંબર 116 ઉપર અડધું આપણે પેજ કર્યું હતું, સરવાળાના દાખલા આપણે કર્યા હતા। હવે પેજ નંબર 116 ઉપર જે બાકીના સરવાળાના દાખલા આપણે બાકી છે તે હવે આજે આપણે પૂરા કરીએ। तो जो बाळको, आपणे पेज नंबर 116 उपर प्रश्न नंबर 36 सरवाळा करो तेवुं नाम लख्युं छे, हेडिंग आप्युं छे। तेनो पहेलो अने बीजो बे विभाग आपणने सरवाळाना दाखलाना आप्या छे। पहेला विभागमां ऊभा सरवाळाना दाखला छे ते आपणे आगळना लेक्चरमां पूरा कर्या। हवे आजे आपणे ज्या बीजो विभाग छे तेमां सरवाळाना आडा दाखला आप्या छे, तो हवे आपणे ते करीए। तो जो अहींया तमने लखेलुं छे के 15 + 3, तो तमे आने आवी रीते ऊभो लखीने पण सरवाळो करी शको छो। जो आवी रीते बाळको, 15 + 3 आवी रीते लखीने पण तमे सरवाळो करी शको। के 5 ने 3 केटला थाय, तो के 5 ने 3 = 8, अने 1 ની નીચે કાંઈ નથી એટલે 1 ના 1, तो 15 + 3 बराबर केटला थया, तो के 18। અને એમ ન કરવું હોય અને તમારે આવી રીતે કરવું હોય તો એમ પણ તમે કરી શકો છો। 15 તો તમને આપ્યા છે અને બાકી આપ્યા છે 3, તો 15 પછી 3 સુધી તમારે ગણવાનું। તો જુઓ, 1, 2 અને 3 વેઢા અહીંયા થયા, તો 15 પછી કઈ સંખ્યા આવે, તો કે 16, 17, 18, તો અહીંયા 18 લખી નાખવાના। આવી રીતે પણ તમે કરી શકો। ત્યાર પછી આપ્યું છે 17 + 1 બરાબર, તો 17 ને 1 કેટલા થાય, તો કે 18, तो अहीं आपणे लखीशुं 1 + 8 = 18। त्यार पछी जुओ, अहीं शुं लखेलुं छे, 12 + 2, तो 12 छे ई आपणने खबर छे के 12 आपेला छे। तेना पछी 1 અને 2 आपणने उमेरवाना कीधा छे 12 मां, 1, 2, तो 12 पछी 13, 14, आम पण तमे गणी शको। 12 पछी 13, 14, तो अहीं आपणो जवाब आवशे 14। त्यार पछी 14 + 2, तो अहींया आपणे आंगळीमां 1 ને 2 अहींया आवे छे, तो 14 + 2 सुधी आपणे गणीए, तो 14 + 15 = 16, तो अहींया बीजा वेढा उपर कई संख्या आवी, तो के 16, तो ते 16 अहींया लखवाना, केम के 14 માં आपणे 2 उमेरीए एटले 16 जवाब आवे। त्यार पछी कीधुं छे 11 + 9 बराबर, तो 11 માં 9 उमेरी, तो केटला थाय, 11 માં 9 ઉમેરશું, તો જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો અહીંયા 9 આવ્યા। હવે 11 પછી આપણે 12 થી ગણવાનું, અહીંયા આ વેઢા ઉપર જે રકમ આવશે તે આપણે જવાબ ગણીશું, તો 11 પછી 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, તો અહીંયા કઈ સંખ્યા આવી, તો કે 20, તો 11 + 9 = 20। ત્યાર પછી છે 9 + 7, તો 9 માં 7 ઉમેરીએ, તો 1, 2, 3, 4, 5, 6, 7, 7 અહીંયા આવ્યા તે યાદ રાખવાનું, તો અહીંયા 9 આપ્યા છે, તો 9 પછી અહીંયાથી ગણવાની શરૂઆત કરીએ, તો 10, 11, 12, 13, 14, 15, 16, તો આ બેઢા ઉપર કઈ સંખ્યા આવી, તો કે 16, તો અહીંયા આપણે લખીશું 1, 6, 16। આવી રીતે પણ તમે સરવાળા કરી શકો છો આડા। જો તમારે આવી રીતે ન આવડે ને આવી રીતે ઊભા કરીને કરવા હોય સરવાળાના જવાબ, તો તેમ પણ તમે ગણતરી કરી શકો। ત્યાર પછી કીધું છે 16 + 3, તો 16 પછી 1, 2 ને 3 એક આંગળીમાં 3 વેઢા છે, તો આ વેઢા ઉપર જે સંખ્યા આવશે તે અહીંયા આપણે લખીશું, તો 16 પછી 17, 18, 19, તો 16 માં 3 ઉમેરીએ, તો કેટલા થાય, તો કે 19, તો અહીંયા લખીશું આપણે 1, 9, 19। ત્યાર પછી 10 + 9 બરાબર, તો કે 10 + 9 બરાબર કેટલા થાય, તો કે 19, તો અહીંયા લખ્યા 19। ત્યાર પછી 14 + 5 બરાબર, તો જુઓ 1, 2, 3, 4 ને 5 અહીંયા 5મો વેઢો આવે આપણે, તો 14 પછી 15, 16, 17, 18, 19 કેટલા આવ્યા, તો કે 19, તો અહીંયા આપણે લખીશું 1, 9, 19। ત્યાર પછી કીધું છે 11 + 1 બરાબર, તો 11 ને 1 કેટલા થાય, 11 માં આપણે 1 ઉમેરીએ એટલે કેટલા થાય, તો કે 12। ત્યાર પછી કીધું છે કે 13 + 5 બરાબર,
तो तेर में पांच उमरवा तो जुओ बाड़को अँ पांचमो वेढ़ो आए आ त्रन चार ने पांच हवे तेर में पांच उमरवाना है एटलेर पची चौद पंदर सोल सत्तर अठार तो अँ लखीशू एकड़े आठड़े अठार त्यार पची है दस वत्ता दस बराबर तो दस वत्ता दस बराबर के थाय तो के वीस आग आपणे कोष्टक जोई गया कि दस वत्ता एक बराबर अग्यार दस वत्ता बे बराबर बार तेमा छेल्ले आवे छे दस वत्ता दस बराबर वीस तो जो बाळको अहींया आपणे सरवाळाना आडा दाखला पण शीख्या हवे आपणे बाजूनो पेज नंबर 170 जोईए तो जो बाळको अहींया तमने कीधुं छे के बाद बाकी समझो शू करवानुं छे बाद बाकी समझवानी छे जुओ अहींया तमने दस मणका आप्या छे केटला मणका आप्या छे दस तो अहींया लख्युं छे दस हवे आ दस मणका हता एमांथी आ सात मणका छे ते काढी नाख्या आ दस मणका हता एमांथी आ सात मणका काढी नाख्या तो केटला मणका वध्या तो के त्रण तो दस माइनस सात बराबर त्रण त्यार पछी दस मणका आप्या होय तेमांथी आठ मणका काढी नाखो एक बे त्रण चार पांच छ सात आठ जुओ छे तो दस मणकामांथी आठ मणका आपणे काढी नाखे तो केटला वधे एक बे अहींया बे जवाब आव्यो त्यार पछी छे दस मांथी नौ मणका काढवाना आ दस माइनस नौ बराबर तो आ दस मणका हता एमांथी आ एक बे त्रण चार पांच छ सात आठ नौ नौ मणका काढी नाखे तो केटला वध्या तो के एक मणको वध्यो आवी रीते बाद बाकी थाय त्यार पछी जुओ अहींया अग्यार आप्या छे एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार हवे आ अग्यार आप्या छे अहींया तमने बॉक्स में अग्यार आप्या होय तेमांथी सात ने काढी नाखवाना अग्यार माइनस सात तो अग्यार मांथी तमे एक बे त्रण चार पांच छ ने सात काढी नाख्या तो केटला वध्या तो के चार तो अहींया जवाब आवशे चार त्यार पछी अग्यार मांथी आठ ने काढ्या अग्यार माइनस आठ तो आ अग्यार हता अहींया बॉक्स में તેમાંથી આઠને કાઢી નાખ્યા તો કેટલા વધ્યા તો કે ત્રણ એક બે ને ત્રણ તો અહીંયા આવ્યા ત્રણ ત્યાર પછી અગિયારમાંથી નવને કાઢ્યા અહીંયા જુઓ આ નવ મણકા છે તે કાઢી નાખ્યા અગિયારમાંથી તો કેટલા વધ્યા એક બે તો અહીંયા આવશે બે અગિયાર માઇનસ નવ બરાબર બે ત્યાર પછી બાર આપ્યા છે બાર મણકા આપ્યા છે એ બાર મણકામાંથી ચાર મણકા કાઢી નાખવાના આ ચાર મણકા કાઢી નાખ્યા તો કેટલા વધ્યા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ તો આઠ જવાબ પછી આ બાર મણકામાંથી પાંચ મણકા કાઢી નાખવાના ચાર ને એક પાંચ તો કેટલા વધે તો કે એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત તો સાત બાર માઇનસ પાંચ બરાબર સાત ત્યાર પછી બાર મણકામાંથી છ મણકા કાઢી નાખ્યા તો કેટલા વધ્યા એક બે ત્રણ ચાર પાંચ છ તો કે છ બારમાંથી છ કાઢ્યા તો છ વધ્યા ત્યાર પછી જુઓ અહીંયા તેર મણકા આપ્યા છે એટલે અહીંયા તેર લખ્યું હવે તેર મણકામાંથી સાત મણકા જુઓ આવી રીતે કાઢી નાખ્યા હું પણ તમને એવી જ રીતે કહું છું ને કે જે સંખ્યા આપી હોય એમાંથી ઉપરની સંખ્યાના મીંડા કરીને નીચેની સંખ્યાના એટલા આવી રીતે કાઢી નાખવાના જે બાકી વધે એ જવાબ કહેવાય તો જુઓ તેરમાંથી આ સાત કાઢી નાખ્યા તો કેટલા વધ્યા એક બે ત્રણ ચાર પાંચ છ અહીંયા છ જવાબ ત્યાર પછી અહીંયા તેર મણકા આપ્યા છે એમાંથી આઠ કાઢી નાખ્યા તો કેટલા વધે એક બે ત્રણ ચાર પાંચ તો પાંચ જવા પછી તેરમાંથી નવને કાઢવાના તો તેરમાંથી અહીંયા નવ મણકા કાઢી નાખ્યા તો કેટલા વધ્યા એક બે ત્રણ ચાર તો અહીંયા ચાર આવ્યા ત્યાર પછી જુઓ અહીંયા કુંડામાં એક છોડ આપ્યું છે તેના પાંદડા કેટલા છે તો કે ચૌદ આ પાંદડા ચૌદ આપ્યા છે તે ચૌદ પાંદડામાંથી સાત પાંદડા કાઢી નાખવાના જુઓ અહીંયા સાત પાંદડા કાઢી નાખ્યા તો કેટલા વધ્યા એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત તો ચૌદમાંથી સાત કાઢ્યા તો કેટલા વધ્યા સાત ત્યાર પછી ચૌદમાંથી આઠ કાઢવાના જુઓ અહીંયા ચાર ને ચાર આઠ આઠ પાંદડા કાઢી નાખ્યા કેટલા વધ્યા તો કે એક બે ત્રણ ચાર પાંચ છ તો છ જવાબ ત્યાર પછી ચૌદમાંથી નવને કાઢવાના તો ચૌદમાંથી આ નવ પાન કાઢી નાખ્યા કેટલા વધે એક બે ત્રણ ચાર ને પાંચ તો ચૌદમાંથી નવ માઇનસ કરીએ તો પાંચ જવાબ આવે હવે પાછળનો પેજ જોઈએ તો જુઓ બાળકો અહીંયા તમને આ પંદર આપ્યા છે ચિત્ર તે પંદર ચિત્રમાંથી ચાર ચિત્ર કાઢી નાખવાના જુઓ અહીંયા ચાર ચિત્ર બહાર કાઢી નાખ્યા તો કેટલા વધ્યા તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર તો આ અગિયાર આપ્યા
ત્યાર પછી 15 માંથી 5 ને કાઢવાના તો 15 માંથી આ 5 ને કાઢી નાખ્યા તો કેટલા વધે 10 તો આ 10 ચિત્ર વધ્યા છે ત્યાર પછી 15 માંથી 6 કાઢવાના તો જુઓ અહીંયા 15 ચિત્ર હતા એમાંથી આ 6 ચિત્ર કાઢી નાખ્યા તો કેટલા વધ્યા તો આ 9 ચિત્ર વધ્યા છે તો અહીંયા 9 લખવાના ત્યાર પછી જુઓ અહીંયા તમને એક ડબ્બો આપ્યો છે તેમાં કેટલા ચિત્ર છે તો કે 16 તો આ 16 ચિત્રમાંથી 7 ચિત્ર કાઢી નાખવાના છે જુઓ આ 7 ચિત્ર તમને બહાર કાઢેલા આપ્યા છે તો અંદર કેટલા છે 1 2 3 4 5 6 7 8 9 અહીંયા 9 જવાબ ત્યાર પછી 16 માંથી 8 કાઢી નાખવાના કેટલા કાઢવાના 16 માંથી 8 ને કાઢવાના તો જવાબ કેટલો આવશે અહીંયા અંદર 8 ચિત્ર વધ્યા એટલે 16 માંથી 8 જાય તો 8 આવે ત્યાર પછી 16 માંથી 9 ને કાઢવાના તો જુઓ અહીંયા 9 ચિત્ર કાઢી નાખ્યા તો કેટલા વધ્યા 7 તો અહીંયા આવશે 7 ત્યાર પછી 17 ચિત્ર આપ્યા છે તો 17 ચિત્ર આપ્યા છે એમાંથી 4 કાઢી નાખવાના 17 માંથી 4 ને કાઢી તો કેટલા વધે 13 પછી 17 માંથી આ 5 સ્ટીક કાઢી નાખી તો કેટલી વધી 12 17 માંથી 6 સ્ટીક કાઢી નાખી તો કેટલી વધી 11 ત્યાર પછી જુઓ અહીંયા એક ફૂલની માળા આપી છે જે 18 ફૂલની છે તો 18 માંથી એક ફૂલ કાઢી નાખ્યું તો કેટલા વધે 17 18 માંથી બે કાઢી નાખી તો કેટલા વધે 16 અને 18 માંથી આ 3 ફૂલ કાઢવાના 1 2 ને 3 ફૂલ કાઢી નાખે તો 15 વધે કેટલા વધે 15 ત્યાર પછી અહીંયા જુઓ દિવાસળી તમને દોરી બાંધેલું એક બંચ આપ્યું છે જે 19 દિવાસળી છે તે 19 દિવાસળીમાંથી 6 દિવાસળી કાઢી નાખી તો કેટલી વધી 13 ત્યાર પછી આ 19 દિવાસળીમાંથી આ 5 કાઢી નાખી તો અહીંયા જુઓ કેટલી છે 14 ત્યાર પછી 19 માંથી 4 કાઢી નાખી તો કેટલા વધ્યા 15 તો આવી રીતે બાળકો તમારે બાદબાકી કરવાની છે હવે આપણે બાજુના પેજની બાદબાકી જોઈએ તો જુઓ બાળકો અહીંયા કીધું છે કે 12 માઇનસ 8 તો 12 માંથી 8 ને કાઢવાના તો જુઓ આપણે આંગળીના વેઢા કરીએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 આ 12 થયા આમાંથી 8 કાઢી નાખીએ તો 1 2 3 4 5 6 7 8 તો 8 અહીંયા સુધીના આપણે આ બધા કાઢી નાખ્યા કેટલા વધ્યા તો અહીંયાથી ગણીએ 1 2 3 4 તો અહીંયા જવાબ આવશે 4 ત્યાર પછી 16 તો 16 માંથી 4 કાઢવાના તો આમાં તમે મીંડા કરશો તો અહીંયા મીંડા સમાહે નહીં એટલે તમારે રફ બુકમાં મીંડા કરવાના તો જુઓ આપણે રફ બુકમાં મીંડા કરીએ તો જુઓ અહીંયા 16 મીંડા કરીશું આપણે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 મીંડા કર્યા એમાંથી કેટલા કાઢવાના છે તો કે 4 તો જુઓ અહીંયા આપણે કાઢી નાખીએ 1 2 3 4 મીંડા કાઢી નાખ્યા કેટલા વધ્યા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 કેટલા વધ્યા તો કે 12 તો અહીંયા લખવાનું એકડે બગડે 12 ત્યાર પછી 14 માંથી 3 કાઢવાના તો આપણે 14 મીંડા કરીએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 માંથી 3 કાઢીએ 1 2 ને 3 કેટલા વધે 1 2 3 4 5 6 7 8 9 10 11 તો અહીંયા આવશે 11 ત્યાર પછી 11 માંથી 2 ને કાઢવાના તો 1 2 3 4 5 6 7 8 9 10 11 એમાંથી 1 2 કાઢી નાખ્યા તો 1 2 3 4 5 6 7 8 9 અહીંયા આવશે 9 વડે 9 ત્યાર પછી 15 માંથી 9 ને કાઢવાના તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 તો 15 મીંડા કર્યા હવે નીચેની સંખ્યા કાઢવાની તો 1 2 3 4 5 6 7 8 9 કાઢી નાખ્યા કેટલા વધ્યા તો 1 2 3 4 5 6 તો અહીંયા આવશે 6 ગળે 6 ત્યાર પછી 13 માંથી 5 ને કાઢવાના તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 એમાંથી 5 આપણે કાઢી નાખીએ તો 1 2 3 4 5 તો 1 2 3 4 5 6 7 8 તો કે અહીંયા કેટલા આવશે 8 વડે 8 ત્યાર પછી 17 માંથી 7 ને કાઢવા તો જુઓ બાળકો 7 માંથી 7 જાય તો 0 આવે અને અહીંયા 1 ના 1 તો 17 માંથી 7 ને કાઢીએ તો
दस जवाब आए तो त्यार पछी हवे आपणे बीजी लाइनना दाखला जोईए। तो जो एमा कीधु छे के चौद माइनस बे, तो चौद माथी बे काढ़िए तो केटला वधे। तो जो बाळको अहींया हूँ तमने मींडा कर्या वगर ज करावी दऊं छुं, पण तमारे मींडा करीने ज दाखला गणवा। त्यार पछी जुओ चौद माथी बे ने काढ़िए तो केटलो जवाब आवे, बार। त्यार पछी सत्तर माथी नौ ने काढ़वाना, तो सत्तर माथी नौ ने काढ़िए तो केटलो जवाब आवे, तो सत्तर माथी नौ काढ़िए तो जवाब आवशे आठ अड़े आठ। त्यार पछी दस माथी छ ने काढ़वाना, तो दस माथी छ काढ़िए तो जवाब आवशे चार। त्यार पछी तेर माथी एक जाए, तेर माथी एक जाए तो जवाब आवे बार। तेना पछी सोल माथी पांच ने काढ़वाना, तो जवाब आवशे अग्यार। पछी अग्यार माथी त्रण ने काढ़वाना, तो अग्यार माथी त्रण ने काढ़िए तो केटलो जवाब आवे आठ अड़े आठ। अढ़ार माथी चार ने काढ़िए तो केटलो जवाब आवशे, तो के एकड़े चोगड़े चौद। त्यार पछी आप्यो छे अढ़ार माथी पांच ने काढ़वाना, तो अढ़ार माथी पांच काढ़िए तो जवाब आवशे एकड़े तगड़े तेर। त्यार पछी कीधु छे पंदर माथी आठ ने काढ़वाना, तो पंदर मींडा करीने तेमाथी आठ मींडा काढ़ी नाखीए तो केटला वधे सात। त्यार पछी बार माथी बे काढ़वाना, तो बार माथी बे मींडा काढ़ी नाखीए तो जवाब आवशे दस। सोल माथी छ मींडा काढ़वाना, तो जवाब आवशे दस। सत्तर माथी एक मींडो काढ़वानो, तो जवाब आवशे सोल। तेर माथी त्रण मींडा काढ़वाना, तो जवाब आवे दस। ओगणीस माथी एक जाए तो जवाब आवे अढार। त्यार पछी दस माइनस चार, तो दस माथी चार ने काढ़िए तो जवाब आवशे छ। सोल माथी त्रण ने काढ़वाना, तो जवाब आवे तेर। चौद माथी छ ने काढ़वाना, तो चौद माथी छ ने काढ़िए तो जवाब केटलो आवशे आठ। केटलो आवे आठ। त्यार पछी आप्यु छे अढार, तो अढार माथी नौ ने काढ़िए, तो अढार माथी नौ मींडा काढ़िए तो जवाब आवशे नौ। त्यार पछी बार, बार माथी सात मींडा काढ़वाना, तो जवाब आवे पांच। सत्तर माथी बे मींडा काढ़िए तो जवाब आवे पंदर। ओगणीस माथी आठ मींडा काढ़िए तो जवाब आवे अग्यार। बार माथी एक जाए तो जवाब अग्यार। तेर माथी चार काढ़वाना, केटला काढ़वाना? तेर माथी चार काढ़वाना, तो जवाब शुं आवशे? तो के नौ वड़े नौ। तेना पछी सत्तर माथी चार, सॉरी बाळको, सत्तर माथी त्रण मींडा काढ़वाना, तो सत्तर माथी त्रण काढ़िए तो जवाब केटलो आवशे? चौद। अग्यार माथी पांच मींडा काढ़ी नाखीए तो शुं जवाब आवशे? छ। सोल माथी बे मींडा काढ़िए तो जवाब केटलो आवशे? चौद। पंदर माथी सात मींडा काढ़िए, पंदर माथी सात मींडा काढ़िए तो जवाब शुं आवशे? आठ। त्यार पछी कीधु छे सो अढार माथी छ बाद करवाना, अढार माथी छ बाद करिए तो जवाब शुं आवशे? एकड़े बगड़े बार। त्यार पछीना दाखला पंदर माथी बे जाए, पंदर माथी बे जाए तो जवाब शुं आवशे? एकड़े तगड़े तेर। बार माथी नौ जाए तो जवाब शुं आवे बाळको? बार माथी नौ जाए तो जवाब आवशे त्रण। तेर माथी बे जाए तो जवाब आवे अग्यार। अढार माथी आठ जाए तो जवाब आवशे दस। दस माथी त्रण जाए तो जवाब आवे सात। चौद माथी चार जाए तो जवाब आवशे दस। अने ओगणीस माथी सात जाए तो जवाब आवशे एकड़े बगड़े बार। त्यार पछी जुओ बाळको अहींया तमने आડા બાદબાકીના દાખલા આપ્યા છે, હવે તે ગણીએ। તો સત્તર માંથી આઠ ને કાઢીએ, તો સત્તર માંથી આઠ જાય તો જવાબ આવશે નવ। તેર માંથી છ ને કાઢવાના, તો જવાબ આવે સાત। ઓગણીસ માંથી નવ જાય તો દસ જવાબ આવશે। ઓગણીસ માંથી ત્રણ જાય તો જવાબ આવશે સોળ। પંદર માંથી ત્રણ જાય તો બાર આવે। ચૌદ માંથી સોરી બાળકો, સત્તર માંથી ચાર કાઢવાના, સત્તર માઇનસ ચાર બરાબર તેર। અઢાર માઇનસ સાત બરાબર કેટલા થાય? અઢાર માંથી સાત કાઢીએ તો અગિયાર આવે। બાર માઇનસ ત્રણ, તો બાર માંથી ત્રણ કાઢીએ તો જવાબ આવશે નવ।
सोल माइनस छ तो जवाब दस, अग्यार माइनस छ तो जवाब आवशे पांच, चौद माइनस पांच बराबर जवाब आवे नौ, अने अठार माइनस त्रण बराबर जवाब आवशे एकड़े पांचड़े पंदर। तो जो बाड़को अहींया आपणे पेज नंबर 119 पूरु करियो, हवे आवशे पेज नंबर 120। तो जो बाड़को अहींया तमने प्रश्न नंबर 38 आप्युं छे ने कीधुं छे के कोयडा उकेलो, शिक्षक के वाली नीचेना प्रश्नो विद्यार्थीओने पूछे। अहींया तमने रकम वाला दाखला आप्या छे जे सरवाड़ाना, जुओ अहींया लखेलुं छे सरवाड़ा एटले चारे चार दाखला सरवाड़ाना छे। एक झाड़ पर छ चकलीओ हती, आ झाड़ उपर बीजी त्रण चकलीओ आवी, हवे झाड़ उपर कुल केटली चकलीओ थई, कुल केटली एवो ज लखेलू होय त्यारे शुं आवे, तो के सरवाड़ो। एक झाड़ हतुं, ए झाड़ उपर छ चकलीओ हती अने बीजी उड़ीने त्रण चकलीओ झाड़ उपर आवी, तो ई वधारे थई के ओछी थई, तो के ते वधारे थई। छ चकली होय अने बीजी त्रण आवे तो वधारे थई ने। जेवी रीते तमारी पासे त्रण सफरजन होय અને તમારા પપ્પા બીજા બજારમાંથી સફરજન લાવે અને તમને બીજા બે સફરજન આપે, તમારી પાસે ઓલરેડી ત્રણ સફરજન તો હતા અને પપ્પા બજારમાંથી બીજા ખરીદીને લાવ્યા, એમાંથી તમને બે સફરજન આપ્યા, એટલે ત્રણ હોય અને બીજા બે આવે તો વધારો થાય, શું થાય? વધારે થાય, એટલે સરવાળો આવે। તો જુઓ અહીંયા આવશે છ ચકલી વત્તા, અહીંયા લખવાનું છ ચકલી હતી વત્તા ત્રણ ચકલી, આવી તો છ ને ત્રણ કેટલા થાય બાળકો? તો કે નવ। તો કેટલી ચકલીઓ થઈ? તો કે નવ ચકલીઓ થઈ। ત્યાર પછી છે બિટ્ટુ પાસે સાત લખોટીઓ હતી, બબલીએ તેને પાંચ લખોટીઓ આપી, હવે બિટ્ટુ પાસે કુલ કેટલી લખોટીઓ થઈ? હવે બિટ્ટુ નામનો છોકરો હતો, તેની પાસે સાત લખોટી હતી અને બબલીએ તેને બીજી પાંચ લખોટી આપી, એટલે એની પાસે વધારે લખોટી થઈ ને, એટલે શું આવશે સરવાળો? તો જુઓ અહીંયા લખીશું સાત લખોટી વત્તા પાંચ લખોટી, તો સાત ને પાંચ કેટલા થાય બાળકો? તો કે સાત ને પાંચ બાર થાય, તો કેટલી લખોટીઓ થઈ? તો કે બાર લખોટીઓ થઈ। ત્યાર પછી ત્રીજો દાખલો કે ઉષા પાસે નવ ચોક હતા, હેતલે તેને આઠ ચોક આપ્યા, હવે ઉષા પાસે કુલ કેટલા ચોક થયા? હવે ઉષા નામની છોકરી હતી, તેની પાસે નવ ચોક હતા અને હેતલ જે એની બેનપણી છે, હેતલ નામની છોકરી, તેને બીજા આઠ ચોક ઉષાને આપ્યા, એટલે ઉષા પાસે એટલા વધારે ચોક થયા, એટલે વધારે થયા, એટલે શું આવશે સરવાળો? એટલે અહીંયા લખીશું નવ ચોક વત્તા આઠ ચોક, તો નવ ને આઠ કેટલા થાય બાળકો? તો કે સત્તર ચોક થયા। ત્યાર પછી કીધું એક કુંભાર પાસે ચૌદ નાના માટલા અને પાંચ મોટા માટલા છે, તો તેની પાસે કુલ કેટલા માટલા છે? તો જુઓ એક કુંભાર હતો, તેની પાસે ચૌદ નાના માટલા હતા અને પાંચ મોટા માટલા હતા, તો બધા થઈને એની પાસે કેટલા માટલા થયા? તો તેના માટે સરવાળો કરવાનો। તો જુઓ અહીંયા લખીએ ચૌદ નાના માટલા વત્તા પાંચ મોટા માટલા, તો ચૌદ ને પાંચ કેટલા થાય બાળકો? તો કે ઓગણીસ। તો કેટલા માટલા છે કુંભાર પાસે? ઓગણીસ માટલા છે। તો જુઓ બાળકો અહીંયા આપણે રકમવાળા સરવાળાના દાખલા કર્યા, ત્યાર પછી જુઓ અહીંયા બાદબાકી કીધું છે, તો અહીંયા આ ચાર દાખલા બાદબાકીના કરવાના છે રકમવાળા। એક ચબૂતરામાં નવ કબૂતર ચણતા હતા, તેમાંથી સાત કબૂતર ઉડી ગયા, હવે ચબૂતરામાં કેટલા કબૂતર બાકી રહ્યા? તો જુઓ બાકી રહ્યા એમ કીધું હોય એટલે શું કરવાનું તમારે?
बाद बाकी ज करवानी। तो अहीं लखेलू छे बाद बाकी एटले खबर पड़ी गई कि अहीं बाद बाकी नो दाखलो हशे, पण आवुं लखेलू न होय त्यारे तमारे ज्यारे रकम में अहीं छेले लख्युं होय के बाकी रह्या एटले बाद बाकी करवानी। तो एक चबूतरो हतो, एमां नव कबूतर चण चणता हता, तेमांथी सात कबूतर उड़ी गया, तो एटला ओछा थया ने। तो अहीं आपणे लखीशुं के ओछा थया एटले शुं आवे, बाद बाकी नव कबूतर माइनस सात कबूतर। हवे नौ माथी सात जाए तो केटला वधे, तो के बे कबूतर बाकी रह्या। त्यार पछी कीधु छे मगन भाई नी थाळी मा आठ लाडू हता, तेमाथी ते पांच लाडू खाई गया, हवे तेमनी थाळी मा केटला लाडू बाकी रह्या। હવે મગનભાઈ નામના એક માણસ હતા, એની થાળીમાં આઠ લાડવા હતા, એમાંથી પાંચ લાડવા એ ખાઈ ગયા, એટલે એટલા ઓછા થાય ને, તો ઓછા થાય એટલે શું કરવાનું, બાદ બાકી। તો જુઓ અહીંયા લખી આઠ લાડુ માઇનસ પાંચ લાડુ ખાઈ ગયા, તો અહીંયા લખીએ પાંચ લાડુ। હવે આઠ માંથી પાંચ જાય તો કેટલા વધે, તો કે ત્રણ। તો મગનભાઈની થાળીમાં કેટલા લાડુ બાકી રહ્યા, તો કે ત્રણ લાડુ બાકી રહ્યા। ત્યાર પછી કીધું છે પ્રિયા પાસે છ બોલપેન હતી, તેમાંથી તેણે ત્રણ બોલપેન લીમાને આપી, હવે પ્રિયા પાસે કેટલી બોલપેન બાકી રહી। હવે પ્રિયા પાસે છ બોલપેન હતી, એમાંથી તેણે નવ ત્રણ બોલપેન એની બીજી બહેનપણી નીમા હતી તેને આપી દીધી, તો તેની પાસે કેટલી બોલપેન બાકી રહી, તો અહીંયા આપણે લખીશું બાકી રહી એટલે બાદ બાકી, છ બોલપેન હતી માઇનસ ત્રણ બોલપેન આપી। જુઓ આ છ બોલપેન અને આ ત્રણ બોલપેન, તો છ માંથી ત્રણ જાય તો કેટલા વધે, તો કે ત્રણ। તો કેટલી બોલપેન બાકી રહી, ત્રણ બોલપેન બાકી રહી। ત્યાર પછી છે વીરેન્દ્ર પાસે સત્તર રૂપિયા હતા, તેમાંથી તેણે આઠ રૂપિયાની ચોપડી ખરીદી, હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા, બાકી રહ્યા એટલે બાદ બાકી। વીરેન્દ્ર નામનો છોકરો હતો, તેની પાસે સત્તર રૂપિયા હતા, એમાંથી તેને કોઈ એક ચોપડી લેવાની હશે, તો તે ચોપડી એને ખરીદી, તો તે ચોપડી કેટલા રૂપિયાની હતી, તો કે આઠ રૂપિયાની એને ખરીદી, તો એટલા પૈસા એની પાસે ઓછા થયા એટલે આવશે બાદ બાકી। તો અહીંયા આપણે લખીએ સત્તર રૂપિયા માઇનસ આઠ રૂપિયા, તો સત્તર માંથી આઠ જાય તો કેટલા વધે બાળકો, તો કે નવ। તો કેટલા રૂપિયા બાકી રહ્યા, તો કે નવ રૂપિયા બાકી રહ્યા। તો જુઓ બાળકો અહીંયા આપણે પેજ નંબર 120 સુધી પૂરું કર્યું, તમારે પણ બાળકો આવી જ રીતે પેજ નંબર 116 થી આપણે શરૂઆત કરી હતી લખવાની, તો પેજ નંબર 116 થી પેજ નંબર 120 સુધી પૂરું કરવું। નમસ્તે વિદ્યાર્થી મિત્રો।